હેલો ગાઈઝ, વેલકમ બેક ટુ અનધર વિડીયો ઓફ એડવાન્સ કેલ્ક્યુલસ. તો મિત્રો, આપણે એડવાન્સ કેલ્ક્યુલસની સિરીઝમાં લાસ્ટ લેક્ચરમાં જોયું હતું કે કોઈ ફંક્શન એફ ઓફ એક્સ માટે કોઈક ઇન્ટરવલ a, b આપું તો એની માટે ફંક્શન કોન્કેવ અપવર્ડ કઈ રીતે થાય, કોન્કેવ ડાઉનવર્ડ્સ કઈ રીતે થાય, અને એને રિલેટેડ આપણે ગ્રાફિકલ રિપ્રેઝન્ટેશન જોઈને આપણે મેથેમેટિકલ કન્ડિશન જોઈ હતી. અને એના પરથી જ આપણે જોયું હતું કે પોઈન્ટ ઓફ ઇન્ફ્લેક્શન કોને કહેવાય અને પોઈન્ટ ઓફ ઇન્ફ્લેક્શન જો એક્ઝિસ્ટ થતું હોય તો એની વેલ્યુ કઈ રીતે મળે. તો આજે આપણે એ ટોપિક રિલેટેડ આપણે એક્ઝામ્પલ છે જોવાના. તો શરૂ કરીએ કોન્કેવ અપવર્ડ અને કોન્કેવ ડાઉનવર્ડ્સના એક્ઝામ્પલ. તો કોન્કેવ અપવર્ડ અને કોન્કેવ ડાઉનવર્ડ્સ એક્ઝામ્પલ શરૂ કરીએ. એમાં પહેલો એક્ઝામ્પલ છે f of x is equal to x raised to 4 minus xx cube plus 12x square plus 3x plus 5. x belongs to R. તો આપણને એક ફંક્શન ગિવન છે, પોલિનોમિયલ છે ઓફ ડિગ્રી 4 અને બધી જ વેલ્યુ x ની છે એ કેમાંથી છે? રિયલમાંથી છે. આપણને કોઈ ઇન્ટરવલ નથી દીધું, તો આપણે ઇન્ટરવલ છે એ આપણે ડિરાઈવ કરવો પડશે. તો એની માટે આપણે જે લાસ્ટ લેક્ચરમાં જોયું હતું એનું થોડુંક રિવિઝન કરાવું છું પહેલા, અને પછી આપણે આ એક્ઝામ્પલમાં આગળ વધીએ. તો રિવિઝન માટે કોઈ ફંક્શન ગિવન હોય f of x, તેના માટે મારે કોન્કેવ અપવર્ડ છે કે કોન્કેવ ડાઉનવર્ડ કઈ કન્ડિશન પરથી મળતું હતું? f ડબલ ડેશ ઓફ x ગ્રેટર દેન 0 અને f ડબલ ડેશ ઓફ x લેસ દેન 0. જો આમાં હોય તો કોન્કેવ અપવર્ડ થશે અને આમાં કોન્કેવ ડાઉનવર્ડ થશે. પણ ક્યારે? કોઈ x બિલોંગ્સ ટુ કોઈક ઇન્ટરવલ આપેલો હશે. x બિલોંગ્સ ટુ કયો ઇન્ટરવલ લીધો તો આપણે a, b. તો આ ઇન્ટરવલ માટે મારે જોવું છે. તો હવે ઇન્ટરવલ ક્યારે મળશે? તો જો મેં તમને લાસ્ટ લેક્ચરમાં કીધું હતું કે કોઈ ફંક્શનનો ગ્રાફ આ રીતનો હોય તો અહીંયા f ડબલ ડેશ x લેસ દેન 0 થશે, અહીંયા ગ્રેટર દેન 0 થશે. તો અહીંયા ક્યાંક પોઈન્ટ એવો મળશે કે જ્યાં f ડબલ ડેશ x શું થાય? 0 થાય. અને આ જ પોઈન્ટ છે પોઈન્ટ ઓફ ઇન્ફ્લેક્શન થાય. આ લાસ્ટ લેક્ચરમાં આપણે જોયું. તો જો અહીંયા સુધી છે પોઈન્ટ ઓફ ઇન્ફ્લેક્શન સુધી ફંક્શનનો નેચર સેમ રહેશે અથવા કોન્કેવિટી સેમ રહેશે, એટલે અહીંયા સુધી કોન્કેવ ડાઉનવર્ડ્સ રહેશે. પોઈન્ટ ઓફ ઇન્ફ્લેક્શનને હું પાસ કરી દઉં પછી કોન્કેવ અપવર્ડ થાય છે, એટલે કે એની કોન્કેવિટી ચેન્જ થઈ. તો જો હું કોઈ ફંક્શન માટે f ડબલ ડેશ x જ્યાં 0 થતું હોય એ ફાઇન્ડ કરી લઉં, તો માની લ્યો કે આ a, c ઇન્ટરવલ છે અને f ડબલ ડેશ x ક્યાં 0 થાય છે? કોઈક પોઈન્ટ b આગળ. તો જો મને બે ઇન્ટરવલ મળી ગયા, કયા? a, b અને b, c. તો a, b માં હું કોન્કેવિટી ચેક કરું તો એમાં શું આવશે? કોન્કેવ ડાઉનવર્ડ્સ આવશે. b, c માં હું કોન્કેવિટી ચેક કરું તો એમાં શું આવશે? કોન્કેવ અપવર્ડ્સ આવશે. જો ઇન્ટરવલ અહીંયા a, c ગિવન હતો, અહીંયા r ગિવન છે. r એટલે શું થઈ જાય? માઇનસ ઇન્ફિનિટી ટુ ઇન્ફિનિટી. હવે મારે એ ચેક કરવાનું કે આની અંદર કોઈક એવો પોઈન્ટ b કે જે આપણે અહીંયા b લીધો છે, આ પોઈન્ટ આમાં આવે છે એવો કે જેથી માઇનસ ઇન્ફિનિટી b અને b ઇન્ફિનિટી આવા ઇન્ટરવલ મળે. પછી આના ઇન્ટરવલ માટે મારે ચેક કરવાનું રહેશે કે કોન્કેવ અપવર્ડ થાય કે ડાઉનવર્ડ. માની લ્યો કે આમાં b છે એવા બે પોઈન્ટ મળે છે, એટલે કે માઇનસ ઇન્ફિનિટી a યુનિયન a, b યુનિયન b, ઇન્ફિનિટી. એટલે શું થયું? કોઈક માઇનસ ઇન્ફિનિટી ટુ ઇન્ફિનિટી ની વચ્ચે એવા બે પોઈન્ટ મળ્યા a અને b કે જ્યાં f ડબલ ડેશ x શું થાય છે? 0 થાય છે. તો આમાં ત્રણ ઇન્ટરવલ મળી જશે. જો એક આ ઇન્ટરવલ થઈ ગયો, એક આ ઇન્ટરવલ થઈ ગયો અને એક આ ઇન્ટરવલ થઈ ગયો. તો ત્રણ વેલ્યુ માટે આપણે ચેક કરશું. તો આ જ પેટર્નથી આપણે આ એક્ઝામ્પલ છે એ સોલ્વ કરવાનો છે. તો મને બેઝિક રિક્વાયરમેન્ટ કોની છે? f ડબલ ડેશ x ની. તો એની માટે મારે પહેલા f of x જે ગિવન છે x raised to 4 minus 6x cube plus 12x square plus 3x plus 5. આની માટે મારે શું કરવું પડશે? f dash x. અને f dash x નું હજી એકવાર ડેરિવેટિવ કરીશ તો મને f ડબલ ડેશ x મળી જાય. તો f dash x એટલે આનું ફર્સ્ટ ઓર્ડર ડેરિવેટિવ શું થશે? 4x cube minus 18x square plus 24x plus 3. અને f dash x નું હજી એકવાર ડેરિવેટિવ કરું, f ડબલ ડેશ x એટલે શું મળશે? 12x square minus 36x plus 24. અને હવે મારે ઇન્ટરવલ જોતો છે. ઇન્ટરવલ માટે મારે આ ક્યાં 0 થાય છે એ ચેક કરવું પડશે. તો એની માટે શું લઈશ? ટેક f ડબલ ડેશ ઓફ x ઇક્વલ ટુ 0. તો એના પરથી શું મળશે? ધેટ ઇમ્પ્લાઇઝ
12x² - 36x + 24 = 0. આમાંથી હું 12 કોમન લઈ લઉં તો શું આવશે? x² - 3x + 2 = 0. આ પોલિનોમિયલ છે ક્વોડ્રેટિક, એના રૂટ્સ ફાઇન્ડ કરો. શું રૂટ્સ આવશે? 2 1 જા 2 1 જા 2 2 1 જા 2 ના એવા પાર્ટીશન કે એડિશન કરતા શું આવે? 3 એટલે 2 1 જા 2 જ આવશે. માઇનસ પ્લસ માઇનસ = 0. તો પાર્ટીશન શું મળ્યા? x - 2 = 0 or x - 1 = 0. આના પરથી શું મળશે? x = 2 or x = 1. તો જો આપણને બે વેલ્યુ મળી, મેં તમને લાસ્ટ કેસમાં કીધું ને કે એક વેલ્યુ પણ મળી શકે, બે વેલ્યુ પણ મળી શકે, ત્રણ વેલ્યુ પણ મળી શકે. એ ડિપેન્ડ કરશે કે જે તમને ફંક્શન ગિવન છે એના પર. હવે આપણે આ સમજીએ. જો તમને અત્યારે ગિવન હતું x belongs to r, એટલે -∞ to ∞. એમાં તમને બે પોઈન્ટ એવા મળ્યા, કયા? 1 અને 2, કે જ્યાં ફંક્શનનું સેકન્ડ ડેરિવેટિવ છે એ 0 થાય છે. f' શું થાય છે? 0. કયા પોઈન્ટ આગળ? એક 1 આગળ અને એક 2 આગળ. હવે આપણે લાસ્ટ લેક્ચરમાં મેં તમને ગ્રાફિકલી સમજાવ્યું ત્યારે મેં કીધું હતું કે કોઈક ફંક્શન આગળ જો f' 0 થાય તો એ છે એ કોન્કેવિટી ચેન્જ કરશે. જો અહીંયા ડાઉનવર્ડ છે તો અહીંયા શું થઈ જાય? અપવર્ડ થઈ જાય. તો આ કયા પોઈન્ટ આગળ મળ્યું? f'(x) = 0. તો આ જે પોઈન્ટ છે એ આપણને 1 અને 2 મળ્યા, એટલે કે બે પોઈન્ટ મળ્યા. એટલે આવો ગ્રાફ થઈ શકે. અહીંયા પણ શું થાય છે? f'(x) 0 થાય છે. તો આપણને જો 3 ઇન્ટરવલ મળ્યા, એક આ ઇન્ટરવલ મળ્યો, એક આ ઇન્ટરવલ મળ્યો અને આ. બસ એ જ અહીંયા મળ્યા છે. ઇન્ટરવલ હવે લખું છું. તો હું જે આપણને ગિવન હતો x belongs to r, તો આને હું કઈ રીતે લખી શકું? x belongs to. હવે હું 3 પાર્ટીશનમાં ડિવાઈડ કરું છું. કયા કયા 3 પાર્ટીશન? જો એક આ પાર્ટીશન, બીજો કયો પાર્ટીશન લઉં છું? આ, અને ત્રીજો કયો પાર્ટીશન લઉં છું? આ. તો હું એને 3 પાર્ટીશનના યુનિયન તરીકે લખું તો શું લખાશે? -∞ to 1 યુનિયન 1, 2 યુનિયન 2, ∞. જો અહીંયા 1 છે એ બંને ઓપન રાખે છે અને 2 પણ બંને ઓપન રાખે છે. એવું શું કામ? કારણ કે એ પોઈન્ટ આગળ ફંક્શનનું સેકન્ડ ડેરિવેટિવ 0 થાય છે. એટલે મને ત્યાં કોન્કેવિટી મળશે જ નહીં. ત્યાં શું મળશે મને? પોઈન્ટ ઓફ ઇન્ફ્લેક્શન મળશે. અને મારે કોન્કેવિટી ચેક કરવી છે એટલે મેં આ 3 ઇન્ટરવલ લીધા છે. આમાં 1 અને 2 લીધા નથી. ફરીવાર કહું છું, કારણ કે ત્યાં શું થાય છે? f'(x) 0 થાય છે. જો અહીંયા એ જ વેલ્યુ મળી હતી ને, તો એ વેલ્યુથી f'(x) 0 થતું હોય તો એ પોઈન્ટ આગળ મને કોન્કેવિટી મળશે નહીં. એ પોઈન્ટ આગળ મને પોઈન્ટ ઓફ ઇન્ફ્લેક્શન મળશે. પહેલા કોન્કેવિટીની વાત કરીએ. તો હવે એમાં કેસ 1 લઉં છું. કેસ 1 કયો ઇન્ટરવલ લઉં છું? x belongs to -∞ to 1. આ ઇન્ટરવલ માટે વાત કરું છું. હવે તમને f'(x) શું મળ્યું હતું? f'(x) = 12x² - 36x + 24. હવે આમાંથી કોઈ પણ રેન્ડમ વેલ્યુ લ્યો. મેં તમને કીધેલું છે પોઈન્ટ ઓફ ઇન્ફ્લેક્શન થી કોન્કેવિટી ચેન્જ થાય. જો આખા ઇન્ટરવલ અહીંયા મળતો હોય, અહીંયા ક્યાંય કોઈ f'(x) 0 ન થતું હોય, તો આ બધા જ પોઈન્ટ આગળ ફંક્શનનું કોન્કેવ નેચર છે એ સેમ રહેશે. તો આ ઇન્ટરવલ મળ્યો, આ -∞ to 1. તો આની આગળ બધા જ આગળ છે એનો નેચર સેમ રહેશે. નેચર સેમ રહે તો હું કોઈ પણ એક પોઈન્ટ આગળ નેચર ફાઇન્ડ કરું, એ જ આખા ઇન્ટરવલ માટે હશે. તો આપણે જે ઇઝીએસ્ટ પોઈન્ટ હોય કેલ્ક્યુલેશન માટે એવો પોઈન્ટ લેવાનો. જો -∞ to 1 છે એમાં કયો પોઈન્ટ આવશે? 0. તો હું x = 0 belongs to -∞ to 1 લઉં તો f'(x) એટલે કે f'(0) શું થાય? જો આ વેલ્યુ 0 થઈ ગઈ, આ પણ વેલ્યુ 0 થઈ ગઈ. આ વેલ્યુ શું મળી? 24. અને આ વેલ્યુ કેવી છે? ગ્રેટર ધેન 0. તો for x belongs to -∞ to 1 શું મળ્યું? f'(x) ગ્રેટર ધેન 0. અને f'(x) ગ્રેટર ધેન 0 થાય તો ફંક્શન કેવું હોય? કોન્કેવ અપવર્ડ્સ હોય. Therefore function f(x) is concave upwards in interval -∞ to 1. એટલે આપણે જો આ જે 3 પાર્ટીશન મળ્યા હતા આપણને ઇન્ટરવલના, એમાં આ પોઈન્ટ આગળ શું મળ્યું? કોન્કેવ અપવર્ડ. હવે જો મેં તમને કીધું છે ફંક્શનનું ડબલ ડેરિવેટિવ જ્યાં 0 થાય ત્યાં કોન્કેવિટી ચેન્જ થાય. 1 પોઈન્ટ આગળ કોન્કેવિટી ચેન્જ થશે. અહીંયા કોન્કેવ અપવર્ડ હતું તો અહીંયા શું આવવું જોઈએ? કમ્પલસરી કોન્કેવ ડાઉનવર્ડ્સ જ આવવું જોઈએ. બરોબર? અને જો તમે કેલ્ક્યુલેશનથી આન્સર ના આવે તો તમારી કેલ્ક્યુલેશનમાં ક્યાંક મિસ્ટેક હશે જ, કારણ કે અહીંયા નેચર ચેન્જ થશે. તો હવે આપણે ઇન્ટરવલ લઈએ 1, 2. આપણને આન્સર પહેલેથી ખબર જ છે, પણ આપણે પ્રૂવ કરવું પડશે મેથેમેટિકલી.
તો અહીંયા લઉં છું કેસ 2 x belongs to interval 1,2 કોઈ પણ વેલ્યુ લઈ લો જે તમને ઈઝી લાગતી હોય અને અહીંયા 1 અને 2 લેવાનો નથી બરોબર કારણ કે ઓપન ઇન્ટરવલ છે તો x ઇક્વલ ટુ હું મિડ વેલ્યુ લઉં છું 3/2 એટલે 1.5 થશે belongs to 1,2 તો f ડબલ ડેશ x શું હતું 12x square minus 36x plus 24 તો આના પરથી f ડબલ ડેશ ઓફ 3/2 આની વેલ્યુ ફાઇન્ડ કરો 12 3/2 નો સ્ક્વેર 9/4 માઇનસ 36 અહીંયા પણ શું આવશે 3/2 પ્લસ 24 ઇઝ ઇક્વલ ટુ હવે જો અહીંયાથી કેન્સલ આઉટ થતું હોય કેન્સલ આઉટ કરીએ તો 4 3 જા થશે 18 2 જા 36 તો 9 3 જા 27 માઇનસ 18 3 જા 54 પ્લસ 24 એઝ ઇટ ઇઝ 27 પ્લસ 24 એટલે થશે 51 માઇનસ 54 તો આન્સર શું આવ્યો -3 એટલે લેસ ધેન 0 જો મેં તમને કીધું હતું શું આવવું જોઈએ કોન્કેવ ડાઉનવર્ડ્સ કારણ કે અહીંયા કોન્કેવ અપવર્ડ હતું તો અહીંયા કમ્પલસરી શું આવે કોન્કેવ ડાઉનવર્ડ્સ અને ઈ જ આવે છે કારણ કે f ડબલ ડેશ x શું મળ્યું લેસ ધેન 0 therefore f double dash x less than 0 for x belongs to interval 1,2 therefore f of x is concave downwards for interval 1,2 હવે અહીંયા concave downwards મળ્યો જો આમાં શું મળ્યું concave upward અહીંયા શું મળ્યું concave downwards આમાં શું આવશે યસ concave upwards પણ આપણે શું કરવું પડશે મેથેમેટિકલી પ્રૂવ કરવું પડશે તો એની માટે થર્ડ જે કેસ છે એ વેલ્યુ લઈ લઈએ એટલે આપણો આ એક્ઝામ્પલ છે એ કમ્પ્લીટ થઈ જશે કેસ 3 x belongs to 2, ઇન્ફિનિટી કોઈ પણ વેલ્યુ લઈ લો x ઇક્વલ ટુ શું લઈએ 3 belongs to 2, ઇન્ફિનિટી તમે કોઈ પણ લઈ શકો 10 100 1000 કોઈ પણ બરોબર પણ આપણે જે ઇઝી કેલ્ક્યુલેશન લેશે એ વેલ્યુ લેશું તો f ડબલ ડેશ ઓફ x ઇઝ ઇક્વલ ટુ શું છે 12x સ્ક્વેર માઇનસ 36x પ્લસ 24 તો f ડબલ ડેશ ઓફ 3 ઇઝ ઇક્વલ ટુ 12 3 સ્ક્વેર 9 માઇનસ 36 ઇન્ટુ 3 પ્લસ 24 12 9 જા શું થશે 108 માઇનસ 36 3 જા એ શું થશે એ પણ 108 થશે પ્લસ 24 108 108 કેન્સલ તો આન્સર શું આવ્યો 24 અને કેવું આવ્યું ગ્રેટર ધેન 0 તો આપણો અહીંયા આન્સર શું મળે છે therefore f ડબલ ડેશ ઓફ x ગ્રેટર ધેન 0 કોની માટે for x belongs to 2, infinity therefore f of x is concave upwards in interval 2, infinity જો અહીંયા એક્ઝામ્પલમાં શું કીધું છે તમને કોન્કેવ અપવર્ડ પૂછે અથવા કોન્વેક્સ ડાઉનવર્ડ્સ પૂછે એ બંને સેમ જ થશે બરોબર અને એ જ રીતે કોન્કેવ ડાઉનવર્ડ્સ હોય કે કોન્વેક્સ અપવર્ડ્સ હોય એ બંને પણ સેમ થશે એટલે તમને જે પૂછ્યું એની ઉપર ડિપેન્ડ કરશે એટલે ખાસ યાદ રાખજો કોન્કેવ અપવર્ડ હોય તો કોન્વેક્સ ડાઉનવર્ડ્સ આવશે એટલે એના પરથી આપણને અહીંયા આન્સર મળશે હવે કોન્કેવિટી આપણે અહીંયા ચેક કરી લીધી હવે આપણે શું બાકી લીધું પોઈન્ટ ઓફ ઇન્ફ્લેક્શન માટે ડેફિનેશનમાં શું હતું 4 point of inflection અહીંયા પહેલા હું ડેફિનેશન લખું છું for some point a f double dash of a equal to 0 and f triple dash of a does not equal to 0 આવો પોઈન્ટ a મળે તો મને પોઈન્ટ ઓફ ઇન્ફ્લેક્શન શું મળશે then a comma f of a is called point of inflection તો મારે પહેલા ચેક કરવું પડશે હવે આપણને given છે આ એક્ઝામ્પલ માટે for x equal to 1 and x equal to 2 f double dash of x equal to 0 હવે મારે શું ચેક કરવું પડશે કે એ પોઈન્ટ આગળ ટ્રિપલ ડેશ છે એ ડઝ નોટ ઇક્વલ ટુ 0 થાય તો હું આને પોઈન્ટ ઓફ ઇન્ફ્લેક્શન કહી શકું તો f ડબલ ડેશ x આપણી પાસે શું હતું
12x² minus 36x plus 24. તો આના પરથી મને ટ્રિપલ ડેશ x શું મળશે? f triple dash of x is equal to 24x minus 36. હવે જોવો તો x equal to 1 મૂકું, x equal to 1, f triple dash x શું મળે છે? f triple dash of 1 does not equal to 0 and x equal to 2 માટે f triple dash of 2 શું થશે? 24 2 જા 48 minus 36 એટલે 12 ને પણ શું આવશે? does not equal to 0. therefore શું થવું જોઈએ? a, f of a એટલે 1, f of a એટલે જે આપણને ફંક્શન ગિવન હતું એમાં x equal to શું મૂકવાનું આવશે? 1. અહીંયા x equal to 1 મૂકો, આ વેલ્યુ શું આવશે? 1. આ થશે -6 plus 12 plus 3 plus 5. તો 1 minus 6 એટલે -5, આની સાથે કેન્સલ, તો શું વધ્યું? 12 plus 3 એટલે 15. તો આનો આન્સર શું આવ્યો? f of x નો 15 આન્સર આવે છે. a, f of a એટલે અહીંયા શું આવશે? 1, 15. આ શું થશે? પોઈન્ટ ઓફ ઇન્ફ્લેક્શન કોની માટે? x equal to 1 માટે. એન્ડ હવે 2 માટે વાત કરીએ તો x equal to 2 ત્યારે f of x ની વેલ્યુ શું થશે? x equal to 2 મૂકો તો આની વેલ્યુ શું થશે? 16 માઇનસ અહીંયા 48, અહીંયા પ્લસ 48 પ્લસ 6 પ્લસ 5. તો આ 48 કેન્સલ, પ્લસ 16 પ્લસ 6 એટલે 22 પ્લસ 5 એટલે શું આવ્યું? 27. તો આ f of 2 નો આન્સર શું આવે છે? 27. તો 27 માટે પોઈન્ટ ઓફ ઇન્ફ્લેક્શન શું થઈ ગયું? 2,27 are points of inflection for given f of x. એટલે આપણને અહીંયા પોઈન્ટ ઓફ ઇન્ફ્લેક્શન કેટલા મળ્યા? 2 પોઈન્ટ ઓફ ઇન્ફ્લેક્શન મળ્યા. તો આ હતો કોન્કેવ અપવર્ડ, કોન્કેવ ડાઉનવર્ડ્સ અને પોઈન્ટ ઓફ ઇન્ફ્લેક્શન રિલેટેડ ફર્સ્ટ એક્ઝામ્પલ. તો નેક્સ્ટ લેક્ચરમાં આપણે આ જ ટોપિકના બીજા એક્ઝામ્પલ પણ જોશું. થેન્ક યુ ફોર જોઈનિંગ.